ધક્કો ના વાગ્યો તો એ જોજે. સો બ્યુટીફુલ ડે ટુડે. કોઈને ટાયર ચેન્જ કરવા હોય તો વિવેકનો કોન્ટેક્ટ કરજો. Hi everyone, good morning. So winter is here. It's the first snow of the season and we still have to change the tires of our car to winter tires. It's on summer tires. So we are gonna do it today. So this is the first time that we'll be doing it by ourselves. Last year we gave it to the Costco tire services and they did it for us, but this time we want to try and see like how difficult it is or how easy it is. So my friend is coming and we'll do it, and I just wanted to show you how we do it. Yeah. So these are our winter tires and that's our car. So we'll use these winter tires and change those tires. It's too cold, so we are closing the garage door. So Urvish is here now. He has got the ladder and yeah, we'll take the tires down. I think I have to help him. One tire done. Same little. So we took all 4 tires down to the here. Great job, Urvish. So it's already started snowing. Car is already out. We have to change those tires. Whew, it's not too cold because it's snowing. We are just waiting for our friend and then we'll start. We have already started. આ મશીન શું છે? ગાડી જેટ. સો એનાથી કાર ઊંચી થશે. નીચે આગળ પણ દેખાડો. આલો જે પટ્ટો છે ને હંમેશા ત્યાંથી ઊંચું કરવાનું. એ સ્ટ્રોંગ પોઈન્ટ હોય, એ લોકોએ સ્પેશિયલી એના માટે રાખ્યો. ત્યાં જે તમારો આનો સેન્ટર પોઈન્ટ નાખવાનો. ગાડી આટલી ઊંચી થઈ આટલી. વાહ, આનામાં લાઇટ બી છે. રાતે આનામાં હવા ભરવાનું છે. અહીંયા આગળ પંપ છે, અહીંયાથી વાયર નીકળે એનાથી તમે હવા ભરી. क्या बात है सर. બધા નટ એન્ડ બોલ્ટ કાઢે છે. બિલ્ડિંગ ખતરનાક છે. જોબ નહીં, આનો પાવર ખતરનાક. આપણી પાસે જે છે એનામાં આ નથી, રાઉન્ડ વાળું છે ને. આપણું ચાલે બી નહીં. ટાયર નીકળતો નથી. નીચે ગયા તો મોકો દેખાય. એકાદ રહી નથી ગયો ને સ્ક્રૂ. ટાયર નીકળતું નહીં. એંગલ ઉપર ભાઈ પાછળ ધક્કો ના વાગ્યો તો ઓચિંતા. તારો પગ કાઢ પેલા. જોર લગા બારે આવ્યો. ધક્કો જ મારવાનો હતો. રસ ના લીધે આજે છે ને રસ એનામાં સ્ટક છે ઓલિંગમાં. સો ટાયરમાં રસ્ટ લાગી ગયો હતો. સો વિલ ક્લીન ઇટ યુઝિંગ ધોઝ વાઇપ્સ. હવે વિન્ટર ટાયર લાગી રહ્યા છે. આ સમર ટાયર બહાર નીકળી ગયો. થઈ ગયું. હવે નીચે આવી ગયું. સેકન્ડ
પણ ટાયર ચેન્જ થાય છે. That is removed now. We are just removing the rust. તે શીખી લીધું ઉર્વેશ? યા નેક્સ્ટ ટાઈમ આપણે બે ચેન્જ કરશું. ઓકે વિવેકના સુપરવાઇઝરમાં બોલાવવો પડશે. હવે આ ટાયર હું ચેન્જ કરીશ. એ આનામાં આવું નથી. જો આ 5 આ 4 ઈ જોલી સ્પેશિયલ કી છે મને હમણાં આપીને ભાઈ અચ્છા એટલે આ બધામાંથી એક એક પેલા કાઢી દેવાનું. બધા ટાયરમાં એક સ્પેશિયલ કી હોય, Okay. ચોરી ના થાય ને એની ચાલો. માટે. યા કરો એટલે શીખવાડતું. વિડિયો એટલે શીખવાડતું. વિડિયો જોવાનું કે ફિટ થઈ ગઈ. હા થઈ ગયા. હવે છોડી દેવાની. હવે આનામાં બે ટાયર છે. આ રિવર્સ માટે છે અને આ દબાવો ને તો આ ફ્રન્ટ માટે. આપણે ફ્રન્ટ reverse નહીં કરવાનું, કરવાનું. આપણે રિવર્સ કરવાનું છે. ઓકે કે કઈ નહીં કર. એટલે જ કીધું બારે નહીં કાઢવાની, તૂટી જશે. દબાવો ને જોરથી. હા એટલે થોડુંક જોર. અંદરની સાઈડ દબાવવાનું તો ઓલું કાઢી દીધું. Good one. હમણાં નીકળી ગયું ને એવું નીકળે ને તો શું થાય કે આ છેલ્લું ડેમેજ થાય જ્યારે એન્ડ પોઈન્ટ ઉપર આવે ને એટલે આખું પાછળનું નીકળે damage. પછી જ કાઢો. Yeah. ઓકે બસ ઈ પતી ગયો હવે. પણ બીક લાગે ને આજે? બીક નહીં લાગતી. હું પહેલી વાર કાઢું છું. સક્સેસફુલી કાઢી દીધી 3. ત્રણ ટાયર ચેન્જ થઈ ગયા છે. હવે લાસ્ટ બાકી છે. હવે કોઈને ટાયર ચેન્જ કરવા હોય તો વિવેકનો કોન્ટેક્ટ કરજો. બ્લોગ ચાલુ નહીં કરીએ. રાઈટ આપણે આને પેક કરીને મૂકી દઈશું. So beautiful day today. આપો ટેસ્ટિંગ ટાઈમ. ગાડી ચાલે છે બરાબર. સો ટાયર બરાબર છે. શું જુઓ છો? હા કેટલું ફિટ કરવાનું તો આ બોલ્ટ ટાઈપની રેન્જ હોય કેટલું ટાઈટ કરવાનું. ના આપણે ઓલું મશીન ઓલમોસ્ટ કરી દે એટલે જરૂર બધા બોલ્ટ ટાઈટ કરે છે. ટોર્ક કેટલું? 85 ઓકે 103 ન્યૂટન મીટર કે આ રેડી છે. આને શું કહેવાય ઉર્વિશ? વિવેક ના ખબર ટોર્ક રેન્ચ. મને ખબર પડી ગઈ હવે. ડન. ટાયર નીકળે નહીં ત્યાં સુધી કઈ વાંધો નથી. ચલાવો. ઇટ્સ રેડી. હવે સમર ટાયર્સ પાછા મૂકવાના. 4 હું તો અહીંયા આમ ચાલીને આવું ને તો મને તો બહુ ડર લાગે. ઉપરથી પડ્યું ને માથા ઉપર એકદમ. અમે કાર 3 દિવસ અહીંયા નથી મૂકી. મેં કીધું પેલા ચેક કરીએ ટેસ્ટિંગ. 3 દિવસ રહે ને પછી જ મૂકશું. એના માટે ભાઈ બીજો ઓપ્શન બી છે. લાસ્ટ વન. એ જોજે. Hey. ઓકે સો આઈ હોપ કે તમને બધાને વિડીયો જોવાની મજા આવે. તમને શીખવા મળ્યું હોય કે કઈ રીતે ટાયર ચેન્જ કરવાના. હજુ નેક્સ્ટ ટાઈમ કરશું તો હું ફરીથી એકવાર બનાવીશ પ્રોપરલી. બટ યા ડુ લાઇક શેર કમેન્ટ એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય યુટ્યુબ ચેનલ એન્ડ સી યુ.